हेलो फ्रेंड्स, जय श्री कृष्ण मित्रों, केम छो बधा मजामां छो ने? आज આપણે નવા વિડિયો સાથે હાજર થયા છે। આજે આપણે હવે દિવાળી શરૂઆત થવાની છે। દિવાળીની હવે થોડા ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તો બધાના ઘરમાં નાસ્તા બનતા જ હોય છે। હવે શું બનાવીશું? જો આપણા ગુજરાતીઓના ઘરમાં બધા નાસ્તા બને કે ના બને, પણ મઠિયા અને ચોળાફળી તો 100% બને જ। અને એમાંનો મઠિયાનો તો વિડિયો આપણે મૂકી દીધો છે। આજે એમાંનો બીજો વિડિયો આપણે ચોળાફળીનો બનાવીશું, જે ખૂબ સરસ બને છે। तो हूँ पहले इंग्रेडिएंट्स बनाई दो, तमने बताई दो। जो मैं 500 ग्राम 250 ग्राम कुल मैं 500 ग्राम लोट लीधो है। एमां 250 ग्राम चणानो लोट है और 250 ग्राम अड़दनी दाळनो लोट है। एम करीने मैं 500 ग्रामનું माप राख्યું છે। અડધી ચમચી અજમો છે, એક વાડકી પાણી છે। આમાં મેં 25 ગ્રામ મીઠું અને 25 ગ્રામ પાપડનો ખારો ઉમેર્યો છે, જે આપણે પાપડ બનાવવામાં ઉપયોગ કરીએ છીએ। તે મીઠો સોડા નથી લેવાનો, આમાં પાપડનો ખારો જ લેવાનો છે। અને તેલ છે લોટ મઠોડવા માટે। હવે આપણે પાણી ઉકાળવા માટે ગરમ કરવા મૂકી દઈએ ને એમાં આપણે આ એક વાડકી પાણી ઉમેરવાનું છે। આપણે વધારે પાણી અમારે એડવાનું નથી। આટલું પાણી ઉકળી જાય એટલે એને ઠંડો કરીને આપણે લોટ બાંધવાનો, અને પછી ખૂટે તો આપણે માટલાનું પાણી સાદું પણ લઈ શકીએ છીએ, કેમ કે આમાંથી જો પછી પાણી વધશે ને તો આપણા લોટમાં મસાલા ઓછા થઈ જશે। તો આટલું પાણી જ ઉમેરવાનું, એક વાડકી। અને આ પાણી પૂરું થઈ જાય ત્યાર પછી આપણે માટલાનું પાણી વાપરી શકીએ છીએ। जो આપણું પાણી ઉકળી ગયું છે, હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને પાણીને ઠંડુ થવા દઈએ। હવે ઠંડુ થાય ત્યાર પછી આપણે એને લોટ બાંધીશું। ગેસ બંધ કરી દઈએ આપણે। જો આપણું પાણી ઠંડુ થઈ ગયું છે, હવે આપણે લોટમાં અજમો ઉમેરી લઈએ। આમાં આપણે તેલનું મોણ નથી મૂકવાનું, ખાલી અજમો જ ઉમેરવાનો છે અને મીઠા અને ખારાનું પાણીથી આપણે લોટ બાંધવાનો છે એનો। અને આપણે મેં સાદું પાણી પણ લીધું છે। આ પાણી ખૂટી જાય તો આપણે પેલું પાણી લેવાનું છે। जो હવે આપણે આ પાણીથી લોટ બાંધી દઈએ। પાણી આપણે બધું રેડી દીધું છે અંદર। હવે જોઈએ આપણે તો સાદું પાણી ઉમેરવાનું છે। જો આપણો લોટ બંધાઈ રહ્યો છે, તૈયારી છે। હવે થોડીક 2 મિનિટ વાર લાગશે। હવે જો હવે આપણે 1 ચમચી તેલ લઈને લોટને મઠોડી લઈએ। જો આપણો લોટ તૈયાર થઈ ગયો છે, હવે આપણે એમાંથી 2 ભાગ કરી લઈએ અને લોટને આપણે વાટી લઈએ। પાટ્યું છે લોટ વાટવા માટે સ્પેશિયલ। આ લોટ મઠિયા અને ચોરાફળી છૂંદવા માટેનું સ્પેશિયલ આ પાટ્યું છે બનાવેલું। એની પર આપણે સહેજ તેલ લગાવી લઈએ। તેલ લગાવીને આપણે લોટ છૂંદી લઈએ। જોઈએ નીચે તેલ લગાવી દેવાનું, અને આ લોખંડની પરાઈ છે જે લોટ વાટવા માટે લેવાનું છે આપણે। આનાથી સરસ લોટ વતાશે આપણો। જો અને આપણે આવી રીતે લોટને આમ ફેરવતા જવાનું ને ધીમે ધીમે આમ ખાંડતા જવાનું છે લોટને। એટલે લોટ ખંડાઈ જશે ને એટલે એનો કલર થોડો વ્હાઈટ થવા લાગશે। જે અત્યારે પીળો કલર દેખાય છે ને એ થોડો કલર બદલાઈ જશે એનો આપણો। આવી રીતે એને છૂંદવાનું છે, આમ ફેરવતા જવાનું અને આવી રીતે આમ વાળી લેવાનું, એટલે બધી બાજુથી સરસ લોટ ખંડાઈ જશે। આ આપણી દેશી પદ્ધતિ છે, દાદા દાદીના નાના નાનીના ટાઈમની છે આપણી આ દેશી પદ્ધતિ। આ જ રીતે આપણે ગામડામાં પણ જોઈએ ને તો આપણા દાદી નાની આવી રીતે જ બનાવે છે। આજની તારીખે પણ ગામડામાં જુઓ તમે તો આ રીતે જ બનતા હોય છે। જો આપણો લોટ ખંડાઈ ગયો છે, આપણે વાટી લીધો છે। જો તમને આ બેમાં કલરમાં બી ફેર પડશે। જો આ એકદમ જે નથી આપણે ખાંડ્યો તે એકદમ પીળો કલર દેખાય છે, ને આ જો એકદમ થોડો લાઇટ કલર થઈ ગયો છે। જેટલો સરસ છૂંદાશે ને એટલો સરસ પોચા સરસ થશે। હવે આપણે એને તેલ લગાવીને મૂકી દઈએ ત્યાં સુધી આપણે પેલો લોટ છૂંદી લઈએ। હવે આને જ છૂંદી લઈએ આપણે। તો હવે આપણે લોટ છૂંદાઈ ગયો છે। હવે આપણે એને ટૂંપી લઈએ। જો આ રીતે કરવાનું છે। હજુ આપણે ટૂંપાયો નથી ને એટલે અત્યારે તરત તૂટી જાય છે।
જો આ તરત તૂટી જાય છે. જ્યારે બરાબર સરસ ટૂપાઈ જશે ને ત્યારે લોટ તૂટે નહીં એ પણ હું તમને બતાવીશ. જો અત્યારે આ ટૂપીએ છે ત્યારે તૂટી જાય છે. જો આવી રીતે તૂટવો નહીં જોઈએ. જો હવે આપણો લોટ સરસ ટૂપાઈ રહ્યો છે. હું બતાવું તમને. જો આવી રીતે એમ લાંબો થવો જોઈએ. જો આવી રીતે જો આ તૂટવો નહીં જોઈએ. જો આ કમ્પ્લીટ આપણો એકદમ પરફેક્ટ લોટ બંધાઈ ગયો છે અને સરસ છૂંદાયો છે બી સરસ છે અને ટૂપાય છે પણ સરસ. આ રીતે પરફેક્ટ થવું જોઈએ. જો કેટલો લાંબો થઈને ખેંચાય છે. આવું થવું જોઈએ, તૂટવું નહીં જોઈએ. તો આપણો લોટ એકદમ પરફેક્ટ થયેલો ગણાશે. જુઓ હવે આપણે એનું રણસીંગ્યું બનાવી દઈએ અને ત્યાર પછી એના લુવા પાડી લઈએ આપણે. હવે અમે દોરો લીધો છે. આપણે ચપ્પુથી કાપવા નથી પાડવાના. આપણે અસલ રીતથી જ બનાવવાનું છે. કેમ કે આપણા ગયડા બી આવી રીતે જ બનાવતા હતા. નાની દાદી આવી રીતે જ બનાવતા હતા. ચપ્પુ કોઈ દિવસ વાપરો નથી કટ કરવામાં. આપણે પણ ચપ્પુ નથી વાપરવાનો. આપણે આ દોરો લીધો છે મેં. દોરાથી આપણે અત્યારે કટ કરીને એના લુવા બનાવીશું. અને એકદમ એક ધારાને એક સરસ ગુલ્લા પડશે. જો એકદમ મસ્ત ગુલ્લા પડશે. આપણા 500 ગ્રામના ગુલ્લા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને તેલ લગાવી લઈએ. તેલ લગાવીને એને મિક્સ કરી લઈએ આપણે, જેથી આપણા ગુલ્લા સુકાઈ નહીં જાય. જો આપણા બધા ગુલ્લા બની ગયા છે. હવે આપણે વણવાની શરૂઆત કરીએ. જો આમ ડબ્બો જ ફેરવવાનો. આપણે એને ઉઠલાવવાનું નથી કે પલટાવવાનું પણ નથી. એક ધારું આમ ડબ્બો જ ફેરવ્યા કરવાનો. જુઓ બિલકુલ કાણા પણ નહીં પડે. તમારો લોટ જો કમ્પ્લીટ થયો હશે ને તો વણો તમે ત્યારે કાણા પણ નહીં પડે અને ફાટે પણ નહીં. એટલા સરસ વણાશે. અને આવા મીડિયમ આપણે વણવાના છે. જાડાઈ નહીં કે પાતળા બી નહીં. પાતળા હશે તો ચાલશે પણ જાડા નથી રાખવાના આપણે. જુઓ એની થિકનેસ પણ બતાવું તમને. જુઓ એકદમ પતલા છે. રોટલી કરતાં પણ પતલા વણવાના છે આપણે એને. આ રીતે આપણે બધા વણી લેવાના છે. તેલ લેવાની પણ જરૂર નથી પડતી. એટલા સરસ વણાય છે. આ રીતે આપણે બધા વણી લેવાના છે. જો તમને ખ્યાલ આવતો જ હશે. બિલકુલ કિનારો પણ નથી ફાટતી અને કાણા પણ નથી પડતા. એકદમ કમ્પ્લીટ વણાય છે. જુઓ આ રીતે બધા વણી કાઢવાના છે આપણે. જો આપણા બધા ચોરાફળી વણાઈ ગયા છે. હવે થોડા વેવઠાઈને થોડા સુકાવા આવે ત્યાં સુધી એકદમ નથી સુકાવા દેવાના. થોડા સુકાવા આવે એટલે આપણે એને કાપા પાડીને, હું તમને કાપા પાડતા પણ બતાવીશ. કાપા પાડીને આપણે એને તળી લેવાના છે. અને ત્યાં સુધી આપણે ગરમ તેલ મૂકી દઈએ. જો ચોરાફળી ઉપર છાંટવા માટે આપણે એનો મસાલો બનાવી લઈએ. જો 1 ચમચી મેં સંચર પાવડર લીધો છે. એમાં આપણે 2 ચમચી લાલ મરચું નાખવાનું છે અને બંનેને મિક્સ કરી લેવાના છે. આ બંને મિક્સ કરી લેવાના છે. પછી જ્યારે આપણે આ ચોરાફળી તળાઈ જાય ત્યારે આપણે એની ઉપર આ મસાલો છાંટવાનો છે. એટલે ખૂબ સરસ લાગે છે. જો આપણો મસાલો તૈયાર. જો હવે આપણે આ થોડા વેવઠાઈ ગયા છે એટલે થોડા સુકાવા આવે એટલે આખા બધા નથી સુકાવાના. આપણે થોડા અધકચરા સુકાવા આવે એટલે પછી પાટલી પર મૂકીને આ રીતે એના કાપા પાડી લેવાના છે આપણે. જુઓ ઠેઠ સુધી નથી અરાડી દેવાનું. ઉપરની ધાર છોડી દેવાની અને નીચેની ધાર છોડી દેવાની.
અને આ રીતે જુઓ, આ રીતે એના કાપા પાડી લેવાના છે અને પછી આવી રીતે આખા તળી લેવાના છે. આપણે આ રીતે બધા આપણે કાપા પાડી લઈશું. જો ધાર છોડી દેવાની છે, ધાર છોડીને પછી કાપા પાડવાના છે. ઉપરની ધાર પણ છોડી દેવાની, નીચેની ધાર પણ છોડી દેવાની. જો આ રીતે આપણે કાપા પાડીને આખા મૂકી દેવાના છે અને આવી રીતે આખા તળી લેવાના છે. જો આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે અને હવે આપણે ચોરાફળીને આપણે તળી લઈએ. જો આ રીતે તળી લેવાની છે અને સરસ ફણકી પણ ફૂટે છે. જુઓ, તમને ખ્યાલ આવતો જ હશે. આવી રીતે બે બાજુ પલટાવીને ફેરવીને તળી લેવાની છે આપણે. જો આ રીતે આપણે તળી લેવાની છે એને. એ જ રીતે બીજી પણ આપણે તળી લઈએ. જુઓ, બધી આ રીતે તળી લેવાની છે. જો આપણા ચોળાફળી તળાઈને રેડી થઈ ગયા છે અને ક્રિસ્પી એકદમ સરસ થયા છે અને ફોણકી પણ એટલી સરસ ફૂટી છે. હવે આ મસાલો આના ઉપર આપણે ભભરાવાનો છે. આ રીતે જુઓ, આ રીતે એની પર મસાલો ભભરાવાનો છે. જો તમને વધારે ભાવતું હોય મરચું તો તમારે વધારે ભભરાવાનું અને આ માપ રીતે જો માપનું તમે થોડું થોડું ભભરાવશો ને, જો બંને બાજુ આપણે આવી રીતે મસાલો ભભરાવી દેવાનો છે તો તમને ઓછું તીખું લાગશે. અત્યારે આ રીતે જો ઓછો ભભરાવશો તો, અને વધારે તીખું તમને જોઈતું હોય ને તો તમે બંને બાજુ અને થોડું મરચું વધારે લઈ શકો છો. જો આ રીતે આપણે બધાને ભભરાવી દેવાના છે અને ક્રિસ્પી પણ સરસ થયા છે. હું તમને મસાલો ભભરાવીને પછી તમને કટ કરીને પણ બતાવું છું. જો હવે આની પર પણ આપણે મસાલો આજુબાજુ બંને બાજુ પર ભભરાવી લઈએ છીએ. સંચર અવશ્ય લેવાનો. સંચર પાવડર અને લાલ મરચું બંને, 1 ચમચી સંચર પાવડર હોય તો 2 ચમચી લાલ મરચું ઉમેરવાનું અને આવી રીતે બંને બાજુ મિક્સ કરી લેવાનું. જો તમને મરચું વધારે ભાવતું હોય, મારું કાશ્મીરી મરચું છે એટલે ઓછું તીખું છે, તમને મરચું વધારે ભાવતું હોય તો 2ની જગ્યાએ 3 ચમચી તમારે લઈ શકો છો. જો હવે હું તમને કટ કરીને પણ બતાવું. જો ક્રિસ્પી થયા છે તે. જુઓ, જુઓ જુઓ કેટલા ક્રિસ્પી થયા છે. જુઓ, જો સરસ એકદમ ક્રિસ્પી ને સરસ થઈ ગયા છે. હવે આ રીતે જ આપણે બધા તળી લઈએ. જો આપણા ચોરાફળી બનીને તૈયાર છે. સરસ ક્રિસ્પી પણ થયા છે, ટેસ્ટી પણ એટલા સરસ બન્યા છે અને તમે આ રીતે જ ઘરે જરૂરથી બનાવજો. બજારથી તમે લાવીને તળીને ડબ્બા ભરો એના કરતાં જો તમે ઘરે બનાવીને ડબ્બા ભરશો તો એની ક્વોન્ટિટી બી એટલી બધી વધારે થશે. બજાર કરતાં એની ક્વોન્ટિટી વધારે થશે તમે ઘરે બનાવશો તો, અને ટેસ્ટી પણ એટલા સરસ થશે. બજારનો સ્વાદ તમે ભૂલી જશો, એટલા ફાઇન ટેસ્ટી બને છે. તો તમે આ રીતે ઘરે જરૂરથી બનાવજો. લાઈક પણ કરજો, કમેન્ટ બોક્સમાં લખી જણાવજો અને સબસ્ક્રાઈબ પણ કરજો મિત્રો, અને વિડીયો શેર પણ કરજો. ભૂલતા નહીં વિડીયો શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો હવે આપણે નવા વિડીયોમાં મળીશું. બાય, જય શ્રી કૃષ્ણ.